धोरण छ चैप्टर सात गुप्त युग अने अन्य शासकों गया वीडियो लेक्चर में आपणे गुप्त वंशना चंद्रगुप्त प्रथम सम्राट समुद्रगुप्त पछी चंद्रगुप्त बीजो जे विक्रमादित्य नाम हतुं जेनुं ते चंद्रगुप्त बीजो कुमारगुप्त पहेलो जे नालंदा विद्यापीठ अने अजंताની गुफाओ विशे आपणे माहिती मेळवी हती। आगळ ज्यारे आपणे गुप्त युगनी शासन व्यवस्था में केंद्रीय वहीवट शासन व्यवस्था प्रांतीय वहीवटतंत्र ने स्थानिक वहीवटतंत्र की महिती मेळवी थी। पची गुप्त युगनी आर्थिक स्थिति की महिती पण आपणे आगना लेक्चर में जोई थी। हवे गुप्त राजाओना समय में धार्मिक स्थिति गुप्त युग में हिंदू धर्म ने संस्कृति पूर्ण कला में खिलता जोवा मळे छे। गुप्त शासकों वैष्णव धर्म ने राज्य धर्म दरज्जो आपता। परिणाम विष्णु तेमना अवतारों श्री राम और श्री कृष्ण आ समय में मद थोड़ा पूजाता। पछी लक्ष्मीदेवी तरीके बहुज ख्यात थया। आ समय में रामायण और महाभारत तेमज पुराणों पूर्ण संकलन थयु हतु। श्रीमद भगवद गीता आ समय खूबज महत्वपूर्ण ग्रंथ बन्यो हतो। वैष्णव धर्मनी जेमज शैव धर्म पण गुप्त काल में ज विकास पाम्यो हतो। दक्षिण भारत में शैव संतो नायनार तरीके ओळखाता हता, ज्यारे वैष्णव संतो आलवार कहेवाता हता। महिषासुर मर्दिनी दुर्गानी पूजा पण प्रचलित थई हती। सूर्य अने कार्तिकेयनी पण पूजा प्रचलित हती। गुप्त युग में बौद्ध धर्म और जैन धर्मों विकास थयो हतो। समुद्रगुप्त बौद्ध धर्मों संरक्षक हतो अने बौद्ध धर्म महायान और हीनयान बे पंथों विकास कर्यो हतो। पछी आगळ गुप्त युगीन सांस्कृतिक स्थिति। गुप्त युग सांस्कृतिक रीते भारतनो सुवर्ण युग छे। गुप्त युग छे ते भारतनो सांस्कृतिक रीते जोवा जाइए तो आपणो सुवर्ण युग कहेवाय। आ युग में अनेक नवी भाषाओं उत्पन्न थई हती। कालिदास स्कंद स्वामी हरिस्वामी और राणी विजया तथा आर्यसुर आ समय महान साहित्यकारों हता। आ सौ में कालिदास सर्वश्रेष्ठ हता। भारतना शेक्सपियर कहेवामां आवता हता। तेमणे भारतीय महाकाव्यों की कथावस्तु लई अभिज्ञान सांकुतलम रघुवंशम तथा मेघदूतम नामना महाकाव्यों की रचना करी हती। एटले के कालिदासे कया कया काव्यनी रचना करी हती? अभिज्ञान सांकुतलम रघुवंशम अने मेघदूतम। गुप्त युगे मंदिरोना स्थापत्यनी रचनानो युग हतो। गुजरात में गोप नचना कोठानुं पार्वती मंदिर अने झांसीनुं मंदिर ए भारतना सौ प्रथम ईटरी मंदिरो छे। गुप्त युग आ दृष्टि मंदिर स्थापत्यनी शुरुआत दर्शावे छे। दुर्गा बुद्ध कृष्ण अने शिवनी मूर्तिओ आ काळे मोटा प्रमाण में बनी हती। पछी छे गुप्त युग में विज्ञाननी स्थिति। जो महान वैज्ञानिकों में आर्यभट्ट अने वराहमिहिर आ समय में थया हता। आर्यभट्टे शून्य अने दशांश पद्धतिनी शोध करी हती। आपणे शून्यनी शोध कोने करी हती? आर्यभट्टे। अने वराहमिहिरे बृहद संहिता नामनो खगोलशास्त्रने लगतो महत्वपूर्ण ग्रंथ लख्यो हतो। अने खगोलशास्त्र में बृहद संहिता जेना रचियता कोण छे? वराहमिहिर, तेमणे लख्यो हतो। पछी वाग्भट्ट आयुर्वेद क्षेत्रे अष्टांग हृदय संहिता नामनो ग्रंथ लख्यो हतो। एटले के आयुर्वेद माटेनो एक ग्रंथ अष्टांग हृदय संहिता आ ग्रंथ कोणे लख्यो हतो? वाग्भट्टे। आ काळे मनुष्य अने प्राणीओ माटे वैद्यक शास्त्र विकस्युं हतुं। हाथी घोड़ानी दवाओ पण शोधाई हती। रसायणशास्त्रनो पण खासो विकास थयो हतो। तेनुं सर्वश्रेष्ठ उदाहरण दिल्ली पासे आवेला मेहरोलीनो लोह स्तंभ छे, जेने हजी सुधी काट लाग्यो नथी। आ कोणे बंधाव्यो हतो? चंद्रगुप्त बीजाए, विक्रमादित्ય બંધાવેલો હતો। પછી સમ્રાટ હર્ષવર્ધન। ગુપ્ત યુગ પછી પ્રાચીન ભારતમાં મહત્વપૂર્ણ રાજ્યમાં હર્ષવર્ધનનું રાજ્ય ગણાય છે। તેઓ થાણેશ્વરના પુષ્યભૂતિ વંશના હતા। પ્રભાસ્કરવર્ધનના પુત્ર રાજ્યવર્ધન અને હર્ષવર્ધન હતા, જ્યારે તેમની પુત્રીમાં રાજ્યશ્રી હતી।
રાજ્યશ્રી કન્નોજના રાજા ધ્રુવવર્માને પરણી હતી, એટલે તેમના લગ્ન કન્નોજના રાજા સાથે થયા હતા. રાજવી શશાંક અને માલવરાજે રાજ્યશ્રીનું અપહરણ કરી રાજ્ય પર આક્રમણ કરીને મોટી કટોકટી ઊભી થઈ હતી અને રાજ્યવર્ધનનું મૃત્યુ રાજ્યશ્રીને બચાવવા જતાં થયું હતું. આવી કટોકટી પરિસ્થિતિમાં ઈસવીસન 606માં સમ્રાટ હર્ષે રાજ્યારોહણ કર્યું હતું. તેમણે રાજ્યશ્રીને બચાવ્યા. એટલું જ નહીં, રાજ્યશ્રીનું રાજ્ય કનોજ અને થાણેશ્વર એમ બંને રાજ્ય પર પોતાનું યોગ્ય શાસન થયું હતું. પછી હર્ષવર્ધન પ્રાચીન ભારતમાં છેલ્લા મહાન સમ્રાટ હતા. તેમણે મગધ, ઓડિશા, સારસ્વત, ગોંડ, મિથિલા સુધી પોતાનું સામ્રાજ્ય ફેલાવ્યું હતું. તેના સમકાલીન રાજ્યમાં વલ્લભીના મૈત્રક રાજા ધ્રુવસેનના તેના જમાઈ હતા. દક્ષિણમાં પુલિકેશ બીજો સૌથી શક્તિશાળી રાજા હતો. હર્ષવર્ધન અને પુલિકેશ વચ્ચે ઘણા યુદ્ધ, નર્મદાના યુદ્ધમાં સમ્રાટ હર્ષનો પરાજય થયો હતો અને હર્ષે મોટાભાગે નર્મદાથી ઉત્તરના શક્તિશાળી રાજ્ય રાજા ગણાતા હતા. પછી સમ્રાટ હર્ષનું સાંસ્કૃતિક પ્રદાન ખૂબ જ મહત્ત્વનું હતું. તેના સમયમાં મહાન ચીની યાત્રી યુએન સાંગ ભારતમાં આવ્યા હતા અને તેના દરબારમાં રહ્યા હતા અને સમ્રાટ હર્ષવર્ધન પોતે શૈવ ભક્ત હતો, એટલે કે શિવ ભગવાનનો ભક્ત હતો. પછી બૌદ્ધ ધર્મના મહાન અનુયાયી બન્યા હતા. તેમણે કન્નજમાં યુએન સ્વાંગના અધ્યક્ષ પદે એક ધર્મ પરિષદનું આયોજન કર્યું હતું. બુદ્ધની પ્રતિમાને હાથીની અંબાડી પર મૂકીને તેની પૂજા કરાવી અને સ્થાપિત કરી હતી. મહાયાન અને હીનયાન સંપ્રદાયો વિશે આ પરિષદમાં ગોષ્ઠી યોજાઈ હતી, એટલે કે બૌદ્ધ ધર્મના બે પંથ છે, મહાયાન અને હીનયાન. હવે સમ્રાટ હર્ષના એક કવિ બાણભટ્ટ હતા. તેમણે હર્ષચરિતમ અને કાદંબરી જેવા સંસ્કૃત સાહિત્યના ગ્રંથની રચના કરી હતી. મયુરભટ્ટ અને કવિ જયસેન પણ હર્ષના સમયમાં મહાન કવિઓ હતા. સમ્રાટ હર્ષ પોતે પણ ઉચ્ચ કોટીના સાહિત્યકાર હતા. તેમણે બે નાટકોની રચના કરી હતી, એક પ્રિયદર્શિકા અને રત્નાવલી. હવે અને આગળ સમ્રાટ હર્ષે નાલંદા વિદ્યાપીઠને નિભાવવા માટે 100 ગામ ભેટમાં પણ આપ્યા હતા. પછી પુલિકેશ બીજો. હવે સમ્રાટ હર્ષના સમકાલીન રાજ્યમાં સૌથી વધારે શક્તિશાળી ચાલુક્ય વંશના રાજા પુલિકેશ બીજા હતા. તેમણે મહારાષ્ટ્રમાં રાષ્ટ્રકૂટો પાસે તેની સત્તા આંચકીને રાજ્ય સ્થાપ્યું હતું અને તેને 40 વર્ષ સુધી શાસન કર્યું હતું. તેણે સમ્રાટ હર્ષને પણ હરાવ્યો હતો. તે મહાન વિજેતા હતો. તેણે દક્ષિણ ભારતના કદંબો, મહેશ્વરના ગંગા, કોકણના મૌર્યોને હરાવીને દક્ષિણ પંથના સ્વામીનું બિરુદ પ્રાપ્ત કર્યું હતું, એટલે કે પુલિકેશ બીજો છે તે દક્ષિણ પંથના સ્વામીનું બિરુદ ધારણ કરેલ હતું. લાટ, માલવ અને ગુર્જરોને પણ તેણે હરાવ્યા હતા. કર્ણાટક, મહારાષ્ટ્ર, કોકણ એ સમગ્ર વિસ્તારોના તેમણે જીતી અને તે ત્યાંનો સ્વામી હતો, એટલે કે ત્યાંનો રાજા હતો. પછી અન્ય રાજ્યોમાં, આ સમયે અન્ય રાજ્યમાં કોચીના પલ્લવો, રાજસ્થાનના ગુર્જર પ્રતિહારો, વલ્લભીના મૈત્રકો, દક્ષિણ ગુજરાતમાં ગુર્જરો, કશ્મીરમાં કરકોટક વગેરેનો સમાવેશ થાય છે, જેમાં કાચીના પલ્લવો સ્થાપત્ય અને કલાને લીધે પ્રખ્યાત થયા હતા. તેમણે બ્રહ્મા, વિષ્ણુ, મહેશની અનેક મૂર્તિઓ શિલાલેખમાં કંડારીને મંદિર બંધાવ્યા હતા. મહાબલીપુરમના સમુદ્ર તટે મંદિર બનાવનાર પલ્લવોએ ભારતીય સંસ્કૃતિના સમૃદ્ધમાં વધારો કર્યો હતો અને કાજીવરમાં તેમણે બંધાવેલું કૈલાસનાથ મંદિર તે સમયનું સૌથી શ્રેષ્ઠ મંદિર કહી શકાય. સ્વાધ્યાયમાં MCQ. પહેલું છે, ગુપ્ત વંશનો સ્થાપક કોણ હતો? તો આપણે અગાઉ લેક્ચરમાં જોયું કે ગુપ્ત વંશનો સ્થાપક શ્રીગુપ્ત હતો. બીજું, સિક્કાઓમાં કયા રાજાને વીણા વગાડવાનો દર્શાવવામાં આવ્યો છે? તો સમુદ્રગુપ્તને વીણા દર્શાવવામાં આવ્યો છે, વીણા વગાડતો હોય તેવો. દિલ્હી ખાતે લોહસ્તંભનું નિર્માણ કોને કરાવ્યું હતું? ચંદ્રગુપ્ત બીજાએ, વિક્રમાદિત્યએ.
પછી કુમારગુપ્તના સમયમાં કઈ વિદ્યાપીઠની સ્થાપના થઈ હતી? તો નાલંદા વિદ્યાપીઠ બિહારમાં સ્થાપના થઈ હતી. પછી ગુપ્ત વંશનો છેલ્લો રાજા કોણ હતો? સ્કંદગુપ્ત. અને હર્ષચરિતના લેખક કોણ હતા? બાણભટ્ટ, જે સમ્રાટ હર્ષવર્ધનના રાજકવિ હતા, તેમના મુખ્ય કવિ હતા.